ફેડના નિર્ણય પહેલા બજારની અંદર નિફ્ટી અને સાથે જ નિફ્ટી બેંકમાં નરમાટ સાથે કામકાજ, પરંતુ મિડકેપ્સની અંદર તેજી, ઓટો આઈટી, સરકારી બેંક અને મીડિયા શેર્સની અંદર સૌથી વધુ તેજી સાથે કામકાજ. રેલવે સ્ટેશન ઉપર એરપોર્ટ જેવી સુવિધા આપશે આઈઆરસીટીસી. બનારસ, પટના, લખનૌ જેવા 12 શહેરોમાં સ્પા, લાઇબ્રેરી, મલ્ટી ક્યુઝિન સાથે એક્ઝિક્યુટિવ લોજ બનાવવાની તૈયારી. શેર 1 મહિનામાં 45% પાક્યો. ઝી એન્ટરટેનમેન્ટે સોની ઇન્ડિયા સાથે કર્યો નોન બાઇન્ડિંગ મર્જર કરાર. મર્જ કંપનીમાં સોની ઇન્ડિયાની આશરે 53% હિસ્સેદારી. અલગથી થશે લિસ્ટિંગ. 5 વર્ષ સુધી સીઈઓ બન્યા રહેશે પુરિત ગોયંકા. કર્ણાટક સરકારે 35 થી 45 લાખ રૂપિયાથી ઓછી કિંમતવાળા ફ્લેટ્સ પર સ્ટેમ્પ ડ્યુટી 2% ઘટાડી. પહેલીવાર રજીસ્ટ્રેશન કરનારને મળશે આ કાપનો લાભ. શોભા, પ્રેસ્ટીજ અને પૂર્વંકાર જેવા રિયલ્ટી શેર્સમાં 2 થી 3% તેજી. તો પારસ ડિફેન્સના આઈપીઓને મળી રહ્યો છે જોરદાર રિસ્પોન્સ. પહેલા દિવસે 16 ગણાથી વધુ ભરાયો. રિટેલ હિસ્સો 31 ગણો થયો સબસ્ક્રાઇબ. 165 થી 175 રૂપિયા વચ્ચે પ્રાઇસ બેન્ડ. કાલે બંધ થશે ઇશ્યુ. અને આજે અમેરિકાના 3 દિવસની યાત્રા પર રવાના થશે પીએમ મોદી. 24 સપ્ટેમ્બરે અમેરિકી રાષ્ટ્રપતિ બાઇડન સાથે કરશે મુલાકાત. ક્વોડ નેતાઓ સાથે કરશે ચર્ચા. તાલિબાન, ક્લાઇમેટ ચેન્જ પર થશે ચર્ચા.